हेलो विद्यार्थी मित्रों, गया लेक्चर में आपने संभावनाना दाखला ने शुरुआत करी थी। तेमा एक थी सात दाखला जोया था। आज आपने दाखला नंबर आठ थी शुरुआत करीशु। जे दाखला थोड़ा मोटा छे अने बोर्ड नी परीक्षा में पूछाय छे दाखला स्वरूपे। जे गया लेक्चर में आपने जोया था ते टूंका था, जे एसक्यू ने एमसीक्यू में पूछाई सके। एक थेलामां त्रण लाल अने पांच काळा दड़ा छे। थेलामांथी एक दड़ो यादच्छिक रीते पसंद करवामां आवे छे। यादच्छिक रीते एटले रेन्डमली, तमने खबर नथी के अंदरनो दड़ो तमे कयो निकाळो छो, जोया वगर निकाळीए तेने यादच्छिक रीते कहेवाय। यादच्छिक रीते काढवामां आवे छे तो बहार काढेलो दड़ो एक लाल होय अने बे लाल न होय तेनी संभावना केटली, एटले बे संभावना आपणे अहीं शोधवानी छे। सौथी पहेला आपणे दरेक दाखलामां कुल प्रयत्नोनी संख्या जोई लेवानी। तो अहीं कुल प्रयत्नोनी संख्या एटले कुल दड़ानी संख्या, प्रयत्नोनी जग्याए तमे दड़ा पण लखी शको। तो त्रण लाल दड़ा छे अने पांच काळा दड़ा छे, तो त्रण वत्ता पांच एटले आठ दड़ा कुल थशे। हवे पहेलो प्रश्न छे, अहीं पसंद करेलो दड़ो लाल रंगनो होय। विद्यार्थी मित्रों, आ थियरी जे लखू छू ए ध्यान राखजो। एक बे दाखलामां हुं थियरी समझाईश, पछी डायरेक्ट सूत्रनो उपयोग करीश। एकदम सरळ थियरी छे, पसंद करेलो दड़ो लाल रंगनो होय। अहीं पहेलो लाल रंगनो पूछ्यु छे। ते घटना, एने तमे कोई पण नाम आपी शको, आपणे अहीं ए नाम आपीए। तो ते घटना ए कहीए तो एना प्रयत्नोनी संख्या, घटना एना प्रयत्नोनी संख्या। तो आपणे अहीं लाल रंगना दड़ा केटला हता, तमे जो थेलामांथी दड़ो काढवा जाओ तो टोटल त्रण लाल रंगना दड़ामांथी कोई पण एक दड़ो आपणने मळे, एटले लाल रंगना दड़ा अहीं त्रण छे। तो आपणे अहीं त्रण घटना एना प्रयत्नोनी संख्या लखीशुं। हवे आपणे सूत्र वापरीशुं पी ऑफ ए, तो घटना एना प्रयत्नोनी संख्या અને નીચે આવશે કુલ પ્રયત્નોની સંખ્યા। સિમ્પલ, દરેક દાખલામાં યાદ રાખવાનું છે કુલ પ્રયત્નો હંમેશા નીચે જ આવે, જે હંમેશા મોટો અંક હોય કુલ પ્રયત્નોની સંખ્યા એ નીચે જ આવશે, કુલ પ્રયત્નો આઠ નીચે આવશે। હવે લાલ રંગનો દડો એટલે કે ત્રણ લાલ રંગના દડા હતા તો ઉપર આવશે ત્રણ, એટલે ત્રણ ભાગ્યા આઠ। આ તમારા પહેલા પ્રશ્નનો જવાબ થઈ ગયો। બીજા પ્રશ્નનો જવાબ બે રીતના મળી શકે। एक तमे एम विचारी सको के पसंद करेलो दड़ो लाल रंगनो न होय तो मतलब क्या रंगनो हशे, काळा रंगनो। हवे काळा रंगना दड़ा केटला छे, पांच, तो ऊपर आवशे पांच अने नीचे आवशे आठ, एटले पांच भागे आठ। अथवा एवुं पण कही शकाय, लाल न होय ते घटना, घटना एनी पूरक घटना कही शकीए, जे आपणे हवे दसमामां स्टडी करी लीधुं छे। पसंद करेलो दड़ो, पसंद करेल दड़ो लाल रंगनो न होय ते घटना एनी पूरक घटना कही शकाय। तेने ए बार वडे दर्शावी शकाय अने ते शोधता तमने सारी रीते आवडे छे। तो पी ऑफ ए बार बराबर वन माइनस पी ऑफ ए, आ आपणे करी शकीए। एटले वन माइनस पी ऑफ ए हतो त्रण भाग्या आठ। આનો સિમ્પલ રીતે મેં તમને શીખવાડ્યું હતું કે નીચે આઠ લખી દેવાના અને આઠમાં આમ તો લસા લઈ લેવાનો છે, આઠ એકા આઠ, આઠ માઇનસ ત્રણ, પણ સિમ્પલ આઠમાંથી ત્રણ બાદ કરી દો એટલે ઉપર આવશે પાંચ, પાંચ આઠમાં જવાબ લખી શકાય। હવે આપણે બીજો દાખલો જોઈએ। એક પેટીમાં પાંચ લાલ લખોટી, સૌથી પહેલું તમારે શું લખવાનું છે, કુલ પ્રયત્નોની સંખ્યા। હવે હું થિયરી લખીશ નહીં, થિયરી તમને સમજણ પડી ગઈ છે। સૌથી પહેલા આવશે કુલ પ્રયત્નોની સંખ્યા, કુલ પ્રયત્નોમાં પાંચ લાલ લખોટી, आठ सफेद लखोटी अने चार लीली लखोटी छे। तो टोटल थसे आठ वत्ता पांच तेर, तेर अने चार सत्तर लखोटी टोटल थसे, जे दरेक दाखलानी नीचे सत्तर लखवाना आवशे। हवे पेटीमांथी एक लखोटी यादच्छिक रीते काढवामां आवे तो बहार काढेली लखोटी पहली छे लाल होय, तो आपणे वाक्य शुं लखीशुं तमने समजण पड़ी गई हशे, के पसंद करेली लखोटी लाल रंगनी होय
તે ઘટના એ કહીએ તો તમે હોમવર્કમાં જયારે લખો ત્યારે આ પૂરું વાક્ય લખજો દાખલામાં કે પસંદ કરેલી લખોટી લાલ રંગની હોય તે ઘટના એ કહીએ તો એના પ્રયત્નોની સંખ્યા તો લાલ રંગની લખોટી 5 છે તેથી એના પ્રયત્નોની સંખ્યા આપણે 5 મળશે. હવે સૂત્ર લખીશું. ઘટના એના પ્રયત્નોની સંખ્યા, સૂત્ર પણ વારે ઘડીએ હું લખીશ નહીં તો તમને હવે ખબર પડી ગઈ છે કે સૂત્રમાં શું લખવાનું છે. નીચે હશે કુલ પ્રયત્નોની સંખ્યા. તો લાલ રંગની લખોટી 5 છે અને નીચે કુલ લખોટી 17 છે તેથી તમારો જવાબ આવશે 5/17. હવે બીજું છે સફેદ હોય તે ઘટના બી કહીએ. સફેદ હોય તે ઘટના બી કહીએ તો સફેદ લખોટીની સંખ્યા 8 છે તેથી હવે તમને ખબર પડી ગઈ છે કે પી ઓફ બી નો જવાબ, સૂત્ર લખીશું, સૂત્ર લખી પછી એનો જવાબ ઉપર આવશે 8 નીચે આવશે 17. ત્રીજું, પસંદ કરેલી લખોટી લીલી ન હોય. હવે તમે એમ વિચારી શકો છો કે લીલી ન હોય તો પછી કઈ લખોટી હશે, તો લીલી ન હોય એટલે કે લાલ કે સફેદ હોય, કહી શકાય કે નહીં. લીલી ન હોય તો આ બંને માંથી જ લખોટી નીકળશે. તો લાલ કે સફેદ એટલે કે 5/8 તો 13 થશે. તે ઘટનાને આપણે સી કહીએ, આ ઘટનાને સી કહીએ તો સી ના પ્રયત્નોની સંખ્યા 13 મળશે. અને તેનું સૂત્ર લખી ફરીથી, ઘટના સી ના પ્રયત્નોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા, તો તેનો જવાબ આવશે 13/17. એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા અને 5 રૂપિયાના 10 સિક્કા છે. એને આપણે ટેબલ સ્વરૂપે લખી દઈએ. 50 પૈસાના 100, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા, 5 રૂપિયાના 10 સિક્કા. તેથી કુલ સિક્કા કેટલા થાય છે એનું આપણે ટોટલ લઈએ તો કુલ સિક્કાની સંખ્યા 180 થાય છે. હવે પહેલો પ્રશ્ન છે, 50 પૈસાનો સિક્કો હોય, પસંદ કરેલો સિક્કો 50 પૈસાનો હોય, તે ઘટના એ કહીએ તો એના પ્રયત્નોની સંખ્યા એટલે કે 50 પૈસાના સિક્કાની સંખ્યા કેટલી છે, તો 100 છે. તો ઉપર આપણો આન્સર આવશે આ સૂત્રમાં 100 અને નીચે કુલ પ્રયત્નો તો આપણને ખબર પડી ગઈ છે કે 180 છે. એટલે 100/180 તો 0 0 કટ થઈ જશે. 10 ના 5 2 10 અવયવો પડશે, 18 ના 9 2 18 અવયવો પડશે, તેથી 2 2 ઉડી જશે. તમારો આન્સર આવશે 5/9. હવે બીજો પ્રશ્ન છે, 5નો સિક્કો નહીં હોય. આ 2 રીતના ગણી શકાય. 5નો સિક્કો નહીં હોય તો બાકીના બધાના તમે પ્લસ કરી દો તો પણ આન્સર મળી જાય. 100, 50 અને 20 એનો સરવાળો કરી દો તો પણ આન્સર મળી જાય. પરંતુ હવે આપણે પૂરક ઘટના શીખ્યા છીએ તો પૂરક ઘટનાની મદદથી શોધીએ તો આપણને ખબર પડે કે પૂરક ઘટનાથી કઈ રીતના શોધી શકાય. તો પહેલા આપણે શોધીશું, 5નો સિક્કો હોય તે ઘટના બી કહીએ તો બી ના પ્રયત્નોની સંખ્યા, 5નો સિક્કો હોય તેવા પ્રયત્નો કેટલા છે, તો 10 છે. તેથી તમારો જવાબ આવશે 10/180. અહીં તમારે સૂત્ર આખું લખીને ગણવાનો છે, હું ડાયરેક્ટ લખું છું. તેથી 1/18 જવાબ આવ્યો, તમારો જવાબ આવ્યો 1/18. હવે ઘટના બી નહીં એટલે કે પી ઓફ બી બાર, તો 1 - P(b) મળશે. કારણ કે આપણે રૂપિયા 5નો સિક્કો પછી શું લખ્યું છે, નહીં. તેથી 5નો સિક્કો નહીં, તેથી આપણે પહેલા 5નો સિક્કો ના સંભાવના શોધી દીધી, પછી તેને આપણે એની પૂરક ઘટના લઈ લીધી. તેથી અહીં તમને ખબર પડી ગઈ કે નીચે તો 18 જ આવશે અને ઉપર 18 માંથી 1 બાદ કરી દો તો 17 આવશે. 11મો અને 12મો દાખલો ઈઝી છે, તમારે ઘરેથી કરવાના છે. હું તમને રકમ માંથી થોડુંક સમજાવી દઉં છું, તેથી તમે ઘરેથી ટ્રાય કરજો. 13મો દાખલો, પાસાને એકવાર ફેંકવામાં આવે. તમે લૂડોની રમતમાં પાસો જોયો છે તો એમાં કુલ પ્રયત્નો કયા કયા શક્યતા રહેલી છે. કુલ પ્રયત્નો તમને ખબર છે, 1 2 3 4 5 કે 6, એમાંથી કોઈ પડી શકે. હવે પહેલો પ્રશ્ન છે, અવિભાજ્ય સંખ્યા હોય તો અવિભાજ્ય સંખ્યા હોય તે ઘટના એ કહીએ તો તમે જાતે વિચારી શકો છો કે એના પ્રયત્નોની સંખ્યા કેટલી આવશે. તો તમારે 1 થી 6 આ સંખ્યામાંથી આપણે વિચારવાનું છે કે આમાંથી કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા એટલે જે સંખ્યાના માત્ર 2 જ અવયવ પડતા હોય. 1 એ વિભાજ્ય પણ નથી, અવિભાજ્ય પણ નથી, એ વિશિષ્ટ સંખ્યા છે. 4ના અવયવ પડી જાય છે, 2 2 4, 6ના પણ 3 2 6 પડી જાય છે. તેથી અવિભાજ્ય સંખ્યાઓ 2 3 કે 5, આ 3માંથી જ કોઈની પસંદગી થાય. તેથી એવી કેટલી સંખ્યાઓ છે જે અવિભાજ્ય છે,
तो એવી ત્રણ સંખ્યાઓ છે। હવે આપણે સૂત્ર લખશું p ઓફ a બરાબર ઘટના a ના પ્રયત્નોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા એ લખી પછી 3 ભાગ્યા 6 કારણ કે ઘટના a ના પ્રયત્નો 3 છે તેથી તમારો જવાબ આવશે અહીં 3 2 6 નીચે બે આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો ખાસ ભૂલતા નહીં કે સંભાવનાનું મૂલ્ય 0 અને 1 ની વચ્ચે જ આવે તેથી આના છેદ ઉડાડી અને બે જવાબ લખી નાખતા નહીં। બીજો છે 2 અને 6 ની વચ્ચેની સંખ્યા હવે તમને આવડી ગયું છે કે 2 અને 6 ની વચ્ચેની સંખ્યા પણ 3 4 અને 5 એટલે કે 3 જ આવશે 2 અને 6 વચ્ચે 3 સંખ્યા આવશે અને કુલ પ્રયત્નો તો 6 જ છે તેથી એનો જવાબ પણ એકદૃત્યાંશ આવશે। અહીં તમે આખું લખાણ લખજો આવું શોર્ટમાં લખતા નહીં। અયુગ્મ સંખ્યા તો અયુગ્મ સંખ્યા પણ તમને આવડી જશે અયુગ્મ એટલે એકી સંખ્યા તો 1 3 અને 5 એ પણ 3 જ છે એકી સંખ્યા પણ 1 થી 6 ની અંદર જ આપણે વિચારવાનું છે તો એ પણ 3 જ સંખ્યા છે એટલે એનો જવાબ પણ તમારો આવશે એકદૃત્યાંશ। દાખલા નંબર 11 અને 12 જે તમારે હોમવર્કમાં કરવાના છે હું તમને અત્યારે સમજાવી દઉં છું। ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે માછલી કાં તો નર અથવા માદા હોય એટલે કે કુલ માછલીની સંખ્યા તો 5 વત્તા 8 એટલે કુલ માછલી 13 આવશે એટલે છેદમાં તમારે 13 આવશે। હવે બહાર કાઢેલી માછલી નર હોય એટલે નર માછલી કેટલી છે તો 5 છે એટલે તમારો જવાબ આવી ગયો 5 ભાગ્યા 13 પૂરું થઈ ગયું। તકની એક રમતમાં તકની રમત એટલે કસીનો ટાઈપનું હોય કે જેમાં નંબર લખેલા હોય પહેલા નાની આવું એક રમકડું પણ આવતું હતું કે જે છરાવાળું હોય કે જેમાં 1 થી 12 સુધીના અંક લખેલા હોય અને તમે ઉપરથી સ્વિચ દબાવો એટલે છરો ગમે ત્યાં જઈને ઊભો રહે તો તકની રમતમાં અહીં તમારે એક તીર કરેલું છે હવે તમે જ્યારે ઉપરથી સ્વિચ દબાવો તો આ તીર છે એ કયા કયા અંક ઉપર ઊભું રહેવાની શક્યતા છે તો 1 2 3 4 5 6 7 8 આમાંથી જ કોઈ ઉપર ઊભું રહે બાકી ક્યાંય તો ઊભું રહેવાનું નથી એટલે કુલ પ્રયત્નો કેટલા આવશે 8 આવશે। હવે તે 8 તરફ નિર્દેશ કરે એટલે કે તમે એક વખત સ્વિચ દબાવો અને 8 ઉપર આવીને ઊભું રહે 8 ઉપર આવીને ઊભું રહે એવું કેટલી વખત બનશે એક જ વખત એટલે ઉપર આવશે 1 અને નીચે આવશે કુલ પ્રયત્નો 8 દરેકમાં નીચે તો 8 જ આવશે હું તમને હવે ઉપરના આન્સર કહી દઉં છું। અયુગ્મ સંખ્યા તો અયુગ્મ સંખ્યા 1 3 5 7 એટલે કે 4 સંખ્યાઓ છે એટલે ઉપર આવશે 4 નીચે આવશે 8 એના છેદ ઉડાડી દઈશું આપણે 4 2 8 વાળું એટલે એક દૃત્યાંશ જવાબ આવી જશે। બે કરતા મોટી સંખ્યા 2 કરતા મોટી સંખ્યા એટલે 3 4 5 6 7 8 એટલે કે 1 2 3 4 5 6 એટલે કે 6 સંખ્યાઓ આવશે ઉપર 6 આવશે અને નીચે આવશે 8 એટલે એનો છેદ ઉડાડી દઈશું 3 2 6 અને 4 2 8 કરીને। 9 કરતા નાની સંખ્યા તો વિદ્યાર્થી મિત્રો અહીં બધી જ સંખ્યા 9 કરતા નાની છે તેથી 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તે ચોક્કસ ઘટના બની જશે અને ચોક્કસ ઘટનાની સંભાવના 1 થશે।